भारत माता जी जय। भारत माता जी जय। अहिते आऊ न म आऊ बजे अहिते आऊ न म धाता न माता न मंदे अहिते आऊ न म बजे आ जा जा बजे आ जा हो ओ यो तो मातो आसी सब इजे ते ते वाया यो तो मातो आसी ते में आ आ बजे आ जा आ जा बजे दासी मन न म जो भारत माता जी भारत माता जी भारत पीवनी जय। भारत पीवनी भजा बाबनी जय। दुर्गा जननी जय। दुर्गा जननी जय। भाई बहनो बताओ तालियों थी आयाम दा भाई आप जो कमा भाई नीचे उतरे त्यारे कोई धक्का मुक्की नहीं करवानी। हाँ याने जो ये कीधु तमे हेठे उतारी जो सोन पछी आवू करो एम न हाले तो वाह वाह भाई गोपाल साधु ने एक बार जोरदार ताड़ियों थी बधाओ गणपति वंदना कर्या बाद एने खूब सारा गीतों भजनों रजू कर्या एटले मैं कीधु एम के आ बधुं जो एने बधाई ने आनंद आवे ने त्यारे नई वादळी नई वीजळी तोय थोड़ाक छाटा आव्या ने अमी छाटणा करवा ईश्वर आपणी उपर खूब राजी छे एने ताड़ियों थी बधाओ तमे तारे काल आवशे पाछो वरसाद हा आपणे एम नथी कहता के नथी जोतो काले आवशे आजूबाजू बधे हशे पण अहींया आज तो एने आपणे कहेवू पड़े कि बापा तमे घड़ीक एटले ई खाली आपणी उपर अमी साटणा करवा आवे ने कदाच वरसाद आवे तो ई तो आवे भीजावू कोने न गमे साहेब बापू सागर ने पूछ्यू रेती ने सागरे पूछ्यू रेती ने आम दरियाना हळुळुळुळुळु करतो आम जा लोट आवता था सागर ने सागरे पूछू रेती ने के तने भींजावू गमशे के केम भाई हवे शांति राखजो बधा हा सागरे पूछू रेती ने के तने भींजावू गमशे के केम अंदर थी अवाज आयो एम पूछीन थाय नहीं प्रेम एटले आजनो कार्यक्रम ભાવનો છે પ્રેમનો છે અહીંયા વિરમગામમાં ઘણા બધા ગણપતિ ઉત્સવ ચાલી રહ્યા છે આ વિસ્તારના ધારાસભ્ય ભાઈ શ્રી હાર્દિકભાઈ એમના પણ ગણપતિ ઉત્સવ છે ત્યાં પણ અમારે જવું પણ મોડું થયું બાપુનો પણ ફોન આવ્યો બાપુ પણ બહાર હતા એટલે આજ આ ઉત્સવ ચાલી રહ્યો છે અને અહીંયા જે ભાવથી જે બધા રમે છે મોજ કરે છે આમાં દરેક પ્રકારના માણસો હોય પણ આપણે ભાગ્ય એ સમજવાનું કે આપણે કેવા ઉત્સવમાં બેઠા છીએ આ એક મગજમાંથી ન જાય ધ્યાન રાખવું કોની કોની હાજરી છે એ મગજમાં નીકળી જાય એ ધ્યાન રાખવું અહીંયા કરણી સેનાના અધ્યક્ષ ને બધા મિત્રો પણ આવ્યા યુવાન મિત્રો બધા ભાવથી જે રમી રહ્યા છે એ બધાને અહીંથી હું સ્વાગત કરું છું કારણ કે આપણું આપણો રાષ્ટ્ર જે છે ને સાહેબ આ ભારત વર્ષ આપ બધાની કૃપાથી આવા મહાપુરુષોની કૃપાથી મારા સદગુરુ ભગવાનની કૃપાથી હું 28 જેટલા દેશમાં ગયો છું જેમ કમાભાઈ નથી ભીણ્યા એમ હું નથી ભીણ્યો સાહેબ આ હકીકત કહું સાહેબ હું સ્કૂલમાં ગયો તેથી બહુ ટ્રાફિક પણ આ કૃપા થાય ત્યારે એ ઈશ્વરની કૃપાથી હું ટૂંકમાં એટલે વાત એ કરું કે ઘણા બધા દેશોમાં ગયો છું અમેરિકાથી લઈને આફ્રિકા સુધી
પણ ભારત જેવું શ્રદ્ધાનું કેન્દ્ર કોઈ નથી, કોઈ દેશ નથી. અમે જાહેરમાં કહી છીએ સાહેબ કે ધીરે ધીરે વિશ્વના બાપુ પ્રાણવાળા માણસો પથ્થર જેવા મળ્યા છે થવા, પ્રાણવાન માણસો પથ્થર જેવા મળ્યા થવા. પણ કહેવા ગયો સાહેબ એક ભારત જ એવો છે કે પ્રાણમાં પણ એમ પથ્થરમાં પણ પ્રાણ પૂરી શકે છે, પ્રતિષ્ઠા કરી શકે. પ્રાણ પ્રતિષ્ઠા કોઈ જગ્યાએ કોઈ દેશમાં થતી હોય તો બાપુ કેવલ ને કેવલ ભારતમાં થાય છે. આ દેશના વૈદિક બ્રાહ્મણો જ્યારે પ્રતિષ્ઠાના યજ્ઞમાં બેઠા હોય અને ત્યારે મૂર્તિઓને પોઢાડવામાં આવે, અને એટલું નહીં જ્યારે એ જ મૂર્તિને એમ કહેવાય મંદિરમાં સ્થાપિત કરવામાં આવે અને ત્યારે સેલી આહુતિઓ ચાલતી હોય અને વેદથી એમ કહેવાય કે દેવોનું આવાહન કરવામાં આવે તો એનું પ્રમાણ શું કે હામો અરીસો રાખો અને દ્રષ્ટિના પાટા ખુલે મૂર્તિના અને પહેલી દ્રષ્ટિ પડે એને જો એમ કહેવાય કે અરીસો ફાટી જતો હોય એનો આજે પુરાવા. પ્રાણમાં જો પ્રાણ પ્રતિષ્ઠા થતી હોય, પથ્થરમાં જો પ્રાણ પ્રતિષ્ઠા થતી હોય તો કેવલ ભારતમાં થાય છે. એ દેશના હું તમે સંતાનો છે એ ભૂલાઈ ન જાય. અમે આઈની ગાથાઓ પરદેશમાં ગાઈ છે અને એવો આગો રૂડો જ્યારે આજે પ્રસંગ છે અને પાછો સાંભળો આપણે જેવો તેવો તો ભગવાન પસંદ નથી કર્યા. જુઓ તાકાત છે આપણા ભગવાનને કોઈ બાપુ લાકડે બાંધીને ખીલા ધરબી દે છે કોઈની તાકાત? રામ રામ કરો સાહેબ. આપણો ભગવાન કેવો છે? આ દેશે કેવા ઈશ્વરને પસંદ કર્યા છે? કે હિસાબ સુવાળો એ જ નથી આ રાજોયા ભારતે કાયર દે. આ દેશનો ભગવાન કોઈ ખીલા ધર્મી દે એવો નહીં સાહેબ. કે હિસાબ સુવાળો એ જ નથી આ રાજોયા ભારતે કાયર દે. તેગધારી ત્રિશુળધારી મારો ચક્રધારી વાસુદેવ ધીંગાણા ન ધૂપ લીધા છે, ગીતા નાય પાઠ કીધા છે. ધીંગાણા ન ધૂપ લીધા છે, ગીતા નાય પાઠ કીધા છે. તમે વિચાર તો કરો સાહેબ, એક બાજુ મહાભારતના યુદ્ધના મંડાણ થઈ ગયા હોય, ઘોડાની હણાટીઓ થતી હોય, હાથીઓની કિકરાટીઓ થતી હોય, તલવારની કકરાટીઓ બોલતી હોય, શંખના નાદ થતા હોય, મારો મારોની બલાગુ બોલતી હોય, એની વચ્ચે ભગવાન કૃષ્ણ યદા યદા હિ ધર્મસ્ય જ્ઞાન નિર્ભવતિ ભારતમ અભ્યુત્થાનામ ધર્મસ્ય તદાત્મનામ સુજામ્યહં પરિત્રાણાય સાધુનામ વિનાશાયચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવાની યુગે યુગે. અને પછી કલ્પના તો કરો મહાભારતના યુદ્ધમાં તલવારું થાકી જાય બાપુ લોહી પી પીને. અરે કહેવા ગયો કુરુક્ષેત્રનું મેદાન એમ કહેવાય કે લોહી પી પીને થાકી જાય.
અને ત્યારે પાછો ભગવાન મહાવીરનો જન્મ થાય, ત્યારે ભગવાન બુદ્ધ આવે અને પાછા બધાને એમ કહે કે અહિંસા પરમો ધર્મ, ઓમ નમો હણી હંતાણમ, ઓમ નમો સિદ્ધાણમ, એ પાછા શાંત કરી દે. હે, અને એમાં લઈ પછી પાછા આદિ જગતગુરુ શંકરાચાર્ય આવે અને પાછા ચાર પીઠની સ્થાપના કરીને પાછો એમ કહેવાય કે સનાતનની જ્યોતમાં ઉમેરો કરે. હે, મારો કહેવાનો શું છે સાહેબ, આ દેશમાં પરિત્રાણાય સાધુ નામ, સંતોના પરિત્રાણ કરવા માટે વિના જાયચ દુષ્કૃતામ. જ્યારે એમ કહેવાય દુષ્કર્મ કર્મા વાળા વધી જાય છે ત્યારે એનો વિનાશ કરવા માટે ઈશ્વર આવે છે. ધર્મ સંસ્થાપના, ધર્મ સંસ્થાપનાર થાય સંભવાની યુગે યુગે. જે પાછો કળિયુગ વયો જાય તા પાછો કલ્કી અવતાર લઈને આવે, આપણે એના ઈશી સાહેબ. બાકી તમે સાંભળો, હું વાત એ કરું છું, સાંભળે ભાઈ સાંભળો સાંભળો. અહીંયા જેટલા આપણે બેઠા ને એનથી હજાર ગણા અત્યારે એસટી બસમાં રાખીએ જતા છે, ખાખડા એનથી હજાર ગણા ટ્રેનમાં ઉભા છે, એટલા ને એટલા આકાશમાં ઉડે છે. તમને એમ લાગે અત્યારે પ્લેન હોઈ ગયા હોય? આપણે બેઠા અત્યારે તો મુંબઈમાં બીજે રૂપિયા ઉડાડતા હોય છે. પણ કરુણા તો બાપુ જેવો, એટલું જ માણા હોસ્પિટલોમાં પોતાના સ્નેહીઓના બાવડા પકડી બેઠું હશે. ગણપતિ મહારાજને અને ભગવાન રામને અને આવા સંતોને પ્રાર્થના કરજો કે હે પરમાત્મા, કોઈને દુઃખ ન દેતા પણ અમને જે આજની રાત જે ગણપતિ મહારાજના સાનિધ્યમાં અને મોદી સાહેબના જન્મદિવસ ઉત્સવમાં અમને બેસવા મળ્યું છે અને અમને ભગવાનના ભજનમાં સંતોની હાજરીમાં બેસવા મળ્યું છે, આનાથી બીજો આનંદ ન હોઈ શકે. એ જે જે જેને પીડા હશે એના માટે પ્રાર્થના કરવાની છે કે એને પીડા નો આવે. નહીતર હમણાં એક બેને એને બેનપણીને ફોન કર્યો, બે એક જ ગામના ને અલગ અલગ, પછી હા હારે વયા ગયેલા, તેની બેનપણીને ફોન કર્યો અને બે રમીને હારે મોટા થયેલા એટલે નાની બેન મોટી બેનના સંબંધ હતા અલગ અલગ જ્ઞાતિના, પણ બે બેનપણીઓ એટલે એની બેનપણીને ફોન કર્યો કે સાંભળે છો કે હા હું તારથી મોટી ને, કે હા બેન તમે મારથી મોટા, આપણે સગી બેનું ઘડી રહ્યા છે ને, કે હા તો હું તારી મોટી બેન, તો હું તને બે શબ્દ કહેવાને લાયક છું ને, તારે બેન 100% મારી કાનની બુટી પકડીને કહીએ કો. તો હા ભાઈ મેં સાંભળ્યું છે કે તું તારા પતિ પાસે કામ કરાવે છે, લોકડાઉનમાંથી ટ્રેનિંગ આપી દીધી છે તે હાવ, લોકડાઉનમાં તો હાવ ખરેખર ઘણા ઘણા હાવ બિચારા બાપુ ગરીબડા થઈ ગયા હતા, કંઈકને લોટ બાંધતા આવડી ગયું, કંઈકને બકાલો સુધારતા આવડી ગયું, કંઈકને રોટલી વણતા આવડી ગયું, પણ સાથે રહીને કામ કરવું જ જોઈએ ને, એમાં શું વાંધો. એક ભાઈને મેં પૂછ્યું, મેં તમે લોકડાઉનમાં શું શીખ્યા, મને કે માયા ભાઈ એટલું શીખ્યા કે પોતું મારતા મારતા પાછું હલાય, ઝાડું મારતા મારતા આગળ હલાય. બોલો લ્યો હવે આવી ટ્રેનિંગ તો કોણ આપે. હા હા, એટલે ઓલા બેન ખીજાણા કે તું તારા પતિ પાસે બધું કામ કરાવે છો, દાંડી આવું ન કરાવાય આ સારું ન લાગે, તો તું બેન રડવા મળ્યો, તું મારી મોટી બેન છો, વાત સાચી, પણ કોઈ દી આવી વાત ન કરતા હો કમા ભાઈ, એટલે આપણે નથી ભણ્યા. આ ધંધો ફાવે તો જ કરાય વાલા, ન કુચા માંગલે આવી જાય વાલા, થાવા જ માલો બાપ. અને કમા ભાઈ આપણા જોગું મળે તો ઝીકી તો નાખવું છે, કારણ કે અમારે કીર્તિભાઈ ને બે ને તારા લગ્ન ગીત ગાવાની ઈચ્છા છે. વાહ વાહ, કેવો હરખ થાય, આવો કમાભાઈ અમારા લગ્ન છે તેથી હરખ હતો. ખરે ખરો, એટલે ઓલા બેને એમ કીધું કે આવું તમને કોણે કીધું, તાકે મને સમાચાર મળ્યા કે તું તારા પતિ પાસે કામ કરાવે છે બધું, તો તું બેન રડવા મળ્યા, કોઈ દી આવું ન કહેતા હો બેન, પતિ મારો પરમેશ્વર છે, પતિ મારો ભગવાન છે, અને ભગવાન ભગત નું કામ ન કરે તો કોનું કામ કરે. નરસિંહ મહેતા નો ભગવાન કુંવરબેન ના મામેરા પુર જોયે તો મારો ભગવાન વાસણ નો જોઈ દે, લે એમાં બિલકુલ ખોટું નથી વાલાઓ. આણંદ ભગવાન નું રૂપ છે સાહેબ, આણંદ જે કરવો ને એ ભગવાન નું રૂપ છે. તમને અંદરથી આનંદ આવે ત્યારે માનજો કે તમારી અંદર પરમાત્મા આજુબાજુ છે, અને પીડા પીડા ક્રોધ આવે તો માનવાનું
કા ખોરાક બદલી ગયો આપણો અને કા કોક નો હાથ અડી ગયો આપણને. આપણને આનંદ આવવો જોઈએ છે, અંદર થી આનંદ આવે. આપણે જે આ બહુ જૂનું ગીત છે આપણે તખતદાન રોહડિયાનું, અનેક વાર ભીખુદાનભાઈ પણ ગાયું, મેં પણ ઘણી વાર ગાયું, મોજમાં રહેવું. બાપુ હમણાં ભીખુદાનભાઈ ની ચોખવટ બહુ સારી કરી. ભીખુદાનભાઈ કે મને કે માયાભાઈ મોજમાં રહેવું એટલે શું એમ? બહુ સારો જવાબ આપ્યો પદ્મશ્રી ભીખુદાનભાઈ ગઢવીએ કે માયાભાઈ મોજમાં રહેવું એટલે વર્તમાનમાં રહેવું, જ્યાં છીએ ત્યાં સંપૂર્ણપણે રહેવું. ઘણા બેઠા અહીંયા હોય, મન ક્યાંક બીજે હોય, એ નો હક ઈ લે નો આપણને લેવા દે, અને પાછા બીજાને કે બહુ બધા દાંત કરતો કે હું કીધું બોલો, હા ભીડું ન હોય બોલો હું કરો તમે. અને અહીંયા તો વિરમ ગાબલી તો વાત જ નથી, બાકી તો ઘણી જગ્યા અમે જઈએ તો પ્રોગ્રામ મણા હોય જાય. બોલો બાજુ બેઠે નું કે સા વેચાર જગાડજે, એટલે તું આ હું સાની રેકડ્યું માંડી. હા ખરેખર અમુક હાવ ગજબ છે, હા હોય, અને બધું અમારી ઉપર છોડે. એક જગ્યાએ હું પ્રોગ્રામમાં બોલતો ભૂલી ગયો કેટલે પહોંચ્યો. મેં પૂછ્યું ક્યાં પહોંચ્યા હતા, તો કે એ બધું તમારે ધ્યાન રાખવાનું હોય, પૈસા એ ન આપી લે. ના મોજ તમારે કરવાની છે સાહેબ, અમે તો હું હકીકત કહું છું બાપુ, અમને મજા ક્યારે આવે ખબર? અમે પોતે સાંભળવા બેસી જઈએ ને ત્યારે. બાપુ એક મહિનો શ્રાવણ મહિનો આખો મૌન હોઉં છું, આખો મહિનો હળંગ ડે નાઇટ, એ આખો મહિનો મારી પાસે રહું છું. ને મિત્રો આપને પણ વિનંતી કરું, યુવાન મિત્રોને ખાસ કહું, દિવસમાં એક કલાક તો તમારી પાસે તમે રહેજો, પોતાને અરે વાતો કરજો કે હું શું કરું છું, મારે શું કરવું જોઈએ, મારો બાપ કોણ, હું કઈ જ્ઞાતિ અને હું ક્યાં દેશનો માણસ છું, અને હું કેવી હાલ હાલું તો સમાજને રૂડો લાગીશ, અને પોતાની જાત પાસે બેહી જાઉં. આ હું સ્તુતિ કરતા હોય ત્યારે અમે શું કરીએ, અંદરથી માયો બેઠો એને ઓડિયન્સમાં મૂકતો નીકળતું, અને હવે કોકને અંદર આવવા દે જેથી કરીને મજા કરાવે બીજાને. આ તમને તાકાત છે સાહેબ, આની ઉપર ઈશ્વરની કૃપા હોય તો જ કમાભાઈ થતું હોય, બીજું શું કરે સા માણસ. કૃપાને મેળવી લ્યો ને ત્યારે પથ્થર પણ તમારે આમાં હસવા મળશે. અરે બજારમાં હાલ્યા જતા હોવ ને કૃપા થઈ જાય તો ઠેસ લાગે ને તો દોરો જડે, નકર નખ નીકળી જાય અને લોહી નીકળે વ્યાજમાં. એટલે ભીખદાનભાઈ બહુ સારી વાત કરી કે વર્તમાનમાં રહેવા. પછી એને બહુ સારો દાખલો દીધો, માતાઓ બહેનો આપ બધા બેઠા છો, સારો દાખલો દીધો કે માની લો જમવા બેઠા શાક બગડી ગયું છે, જમવા બેઠા આપણે શાક નું આમ બટકું બોલ્યું, બટકું મોઢામાં નાખ્યું, ખબર પડી કે તીખું છે ખારું છે મોળું છે, શાક ટૂંકમાં બગડી ગયેલું છે, અત્યારે કેવલ શાક બગડ્યું છે. એને તમે એક બાજુ મૂકી અને બીજી વસ્તુ હોય ને ભાવથી જમી લ્યો તો શાક સિવાય બીજું કાંઈ નથી બગડ્યું, પણ જો હારો તમે બગડ્યા એટલે આખું ઘર બગડ્યું. બોલો આ કોણે બનાવ્યું શાક, આ કોણ? હકીકતો અમુક તો ઉપરલી ખીજાવા જ આવ્યા, કોને ખબર ક્યાં સોગડીએ પ્રગટ થાય છે, વાત વાતમાં ઘરે ખીજાતા જ હોય. એક જણો એના છોકરાને મારતો હતો, એના દીકરાને બાબુ એવો એ મારતો હતો, અને છોકરો એનો ને ભાઈઓ હામો હામો તળેલા નાખે. ગામના પાડોશીથી એના જે પાડોશી હતા એનાથી ન રહેવાનું, એ બિચારા દિવાલ કૂદી કૂદીને આવ્યા, એ સુગામ છોકરાને મારો, તો ઓલો કે કાલ મારા દીકરાનું પરિણામ છે, કે પણ કાલ પરિણામ છે તો આજ શું કામ મારો, તો કાલ હું બહાર ગામ જવાનો છું. બોલો એમ હવે બાપને કેટલો ભરોસો છે કે આપણો બે વિષયમાં ઉડ્યો જ હોય એમ. અમારે અમારે બાજુમાં તબલા વગાડે ને, પેલો વગાડે છે એમ નામ મુકેશભાઈ છે, તાળીઓથી વધાવો ટૂંકો પરિચય આપો, મુકેશ બારો બરવાળા બહુ સારું તબલો વગાડે, હમણાં અમેરિકા અમારે અરે 1.5 મહિનો અમે આનંદ કર્યો. બાજુમાં તારું નામ શું ભાઈ? હે દેવ, તારું નામ શું? દેવ દવે. 10માની પરીક્ષા આપી, તાળીઓથી વધાવો, પરીક્ષા જ આપ્યો, બાકી તો માત્રા જ લખ્યા એમાં, ધા ધય તકડે દિન દિન ધા. તો હું એને પૂછતો હતો મેં બેટા કેમ થયું, કેટલા વિષયમાં? મને કે એક વિષયમાં પાસ થયો.
કઈ વાંધો નહીં, હું હું તેણ વિષયમાં ઉડેલો છું તું તારે, એટલે પાછી પરીક્ષા દેવાય એવું કઈ ન હોય. પરીક્ષા તો 15 વર્ષ સુધી દેવાય દોસ્ત. હું તો દરેક વાલીઓને કહું, છોકરો ભણવામાં ઓલું હોય ને તો ઘરે ખોટા ઘગલાવતા નહીં, પેલા આપણે પૂછી લેવાનું કે આપણે કેટલા વિષયમાં હતા. એમ પોતાને એબીસીડી નો એ નો આવડતો હોય ને કે મારા દીકરાને ઇંગ્લિશ મીડિયમમાં મોકલવા છે, હવે તમે તો એબીસીડી શીખો પેલા. ગજબ જો, અમુક એક જગ્યાએ બાપુ સાહેબ ભણાવતા ભણાવતા હુઈ ગયા. બધે ન હોય એવું, કોક કોક જગ્યાએ હોય એવું. રાજપાલી ટ્યુશન રાખ્યા હોય તો ક્યારેક ભૂવાઈ ગયું હોય એમ, કોક કોક બધાય. બાકી તો શિક્ષક મારા માટે બધા ગુરુ છે, કારણ કે હું કોઈ શિક્ષકનો શિષ્ય છું. હા, પણ એક સાહેબ હોય ગયા, છોકરા બેઠેલા હો બીજા ત્રીજા ધોરણના છોકરા. હા, એક છોકરા કોણીમાં, એ આપણા સાહેબ હોય ગયા. તો બીજો શું કે ભલે હોય ગયા, ભણવું મચ્યું. કારણ કે અમુકને તો ઘરેલી તગડી જ મૂકે છે, હાવ ઘરે હાસવા એની કરતા ન્યા રાખો. મારે નિશાળ છે, મને ખબર છે. ઘણા વાલી હામેલી એમ કે માયાભાઈ પાંચ ને પાંચ છોડો, રહેવો જોવે અહીંયા. પણ અમુક હુવે એમ, અમુક હુઈ જાય. હા હા હા, એવા નાખોરા બોલતા આપણને એમ થાય કે આખો રૂમ આગળ ઉપી જાય. ત્રણ ત્રણ ગેર બદલે નાખોરાના બોલો. ખરેખર અમુક ખરેખર જેને નાખોરા બહુ બોલતા હોય એને રોજ સૂતી વખતે ગાયના દૂધના ઘીના 2 ટીપા નાકમાં જઈને, નાકમાં નાખીને સુઈ જાઉં, જિંદગીમાં એના નાખોરા નહીં બોલે અને ખરાબ સપના કોઈ દી નહીં આવે અને યાદશક્તિમાં ઉત્તમ વધારો થશે. આવી મને બહુ ખબર પડે, હું કોઈને કહું નહીં યાર. આ હકીકત છે, ગાયના દૂધના ઘીના નાકમાં તમે 2 ટીપા નાખી ગયો અને એટલી બધી યાદ શક્તિ વધે. અને સાહેબ કહેવાય ગયો, માનસિક જે કાંઈ બીમારી હોય એ તમામ વહી જાય, એટલી ગાયના ઘીની અંદર એટલી તાકાત છે સાહેબ. હા, પછી ભેંસોનું ઘી જોવે, હુઈ જવું હોય ત્યાંથી ભેંસોનું દૂધ ખાઈ જવાનું. હા, ભેંસે તે ભેંસ છે ભાઈ, આપણે શું કામ એનો વિરોધ કરવો જોઈએ? નકામાં પાડા આપણને ધક મારે કે અમારી મમ્મીએ તમને શું હેરાન કર્યા હતા તમે. એક જગ્યાએ બાપુ ગૌશાળાનો પ્રોગ્રામ ને, ગૌશાળાનો પ્રોગ્રામ પતાવીને બહાર નીકળ્યા ત્યાં ખૂટીઓ મારી વાહે છો બોલો. હે માયાભાઈ ઉભો રહે, મેં કા મને કે ગાયોના જ લાભાર્થે કરો, અમારા લાભાર્થે હું વાંધો થાય. મેં કીધું તમે રેઠા રખડો ને એટલે બાપુ ગજબ જો અમુક માણસો. એટલે મૂળી વાત કહું તમને, અડવું અડવું હજી મારે કઈ શરૂ નથી કર્યું, હજી હજી મને હળ નથી ઉઠતી તમને મારે શું કહેવું એમ. એટલે સાહેબ સુઈ ગયા એટલે ઓલા છોકરા સાહેબે નાખોરા બોલાવ્યો ખુરશીમાં. એક છોકરા કીધું ભલે તું બેસી જા બેટા, કેટલા ભણી તું? કેટલા ભણ? ચોથું. શું નામ તારું? વિરાજ. તાળીઓથી વધારો ચોથું પણ એ ડો. અમે તારી જેટલા તારી જવડા હતા તેથી 4 એકડા ઘૂંટતા, તો વિયો હું કામ જાવ છું? અહીંયા આવીને પણ આમ વોરો આવીને. હા, સે તો ગુરુવાળો ડોકમાં કંઠી બંઠી ને બધું. હા, આમ ચોથા પાસ થયો કે હે? ચોથું ભણશો? અચ્છા, ચોથામાં આવ્યું. હા, અમે તારી જવડે હતા ને તેથી 4 એકડા શીખતા. હા, એમ તારું ઊભું જ રહેવાનું, એક્શન નથી કરવાની, કાંઈ તારો પરિચય ન આપતો બરોબર. ચોથું ભણશો ને? ક્યાં ગામ ભણ? ક્યાં ભણ? ક્યાં કઈ સ્કૂલમાં ભણે છે? વાહ વાહ, પધારો પધારો, બહુ સરસ. થેન્ક યુ બેટા. એને હજી હળ નથી જોયું કારણે હું આ કરી લીધો. પણ હું કામ જાશ?
બેસ બેસ તાર પ્રોગ્રામમાં બેસાય ઠીક હતો ને અહીંયા બે વાગ્યો ઠીક બોલો વાહ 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 તારા સાહેબ એના સાહેબને તાળીઓથી વધાવો એની સ્કૂલને તાળીઓથી વધાવો સાહેબ હકીકત કહું એવી સ્કૂલોમાં મૂકજો કે જ્યાં ભગવાન બ્રહ્મા વિષ્ણુ મહેશ અને શક્તિની ઉપાસના થતી હોય માં સરસ્વતીની ઉપાસના થતી હોય અને માતૃદેવો ભવઃ પિતૃદેવો ભવઃ અને અતિથિ દેવો ભવઃના અભ્યાસ થતા હોય છે આ સત્ય કહું તમને આખો આધાર સ્કૂલો ઉપર છે અને એવા આપણા પવિત્ર શિક્ષકો સાહેબ આપણે દસ દસ ચોપડી માઇન્ડ નથી ભણીએ ક્યાં તોય તમે કહેવા ગયો કે એ એ વ્યક્તિ હજી ક્યાંય નીચે નથી ભલે નાપાસ થયા હોય પણ આપણા શિક્ષકો એવા હતા કે જેથી કરી અને શિક્ષકો આપણે જ્ઞાન આપતા હતા હું એ જે સ્કૂલમાં ભણતો સારી સ્કૂલો છે એનો મને કોઈ ખબર નથી પણ કહેવાનો મતલબ કે આ આ સ્કૂલો ઉપર આધાર છે સાહેબ હોઈ ગયા પછી છોકરાને શું કરવાનું સાહેબ હોઈ ગયા કીધું સાહેબ હોઈ ગયા તો લખે ભલે હું તા અરે કે સુવા થોડા દેવાય સુવાનો પગાર થોડા લે જગાડો જગાડો જગાડવાનું કીધું તો અમુક છોકરા રાહે જ હોય કાગળની ભૂંગળી કરીને સાહેબના કાનમાં ભરાવ્યો આવી રીતે કાગળની ભૂંગળી વાળી અને સાહેબના કાનમાં સાહેબે છે અને કાનમાં જેમ થયું તો ફાટ આમ સાહેબે ઝટકો માર્યો પણ સાહેબે એવા હોશિયાર સીધું છોકરાનો હાથ જ હાથમાં આવ્યો સીધો આમ છોકરાના હાથમાં લીધો મજાક કરે છો કે કાંઈ મજાક નહોતો કજો જગાડ્યા છે સાહેબ અમુક શિષ્યો એવા હોય ગુરુને જગાડતા હોય છે મેં તો જગાડ્યા છે સુઈ ગયા હતા તમે કોને કીધું સુઈ ગયો હતો ના કોલા બોલતા હતા આખો ઊમ ગાંચો જોન પછી કે કોણ સુઈ ગયા હતા સાહેબ ને જોક મારા વાલીને મને પકડ્યો ખરો એટલે સાહેબ ઢીલા પડી નું કે ના બેટા હું સોઈ નહોતો ગયો યોગા કરતો છો યોગા કાંઈ યોગા કાંઈ નહોતા કરતા હું વોઈસ બોઈસ બધું લબલી ચૂચું પાસે કે યોગા કરતા છે નહીં નહીં બેટા એને એને ધ્યાન કહેવાય સમાધિ અને સમાધિમાં આત્મા વયો જાય ને બેટા જ્યારે આત્મા શરીરમાં નથી હોતો પછી તો શરીર ગાંજતું હોય તમારા આત્મા નહોતો ના બેટા મારો આત્મા નહોતો એ તો સમાધિમાં લાગી ગયો હતો એ તો નીકળી ગયો હતો ક્યાં ગયો હતો આત્મા બકાલું લેવા નહીં બેટા સ્વર્ગમાં ગયો હતો ત્યાં હું બાપાને જાચું છું ના બેટા આવું ન બોલાય સ્વર્ગમાં ગયો હતો ત્યાંથી તમારા માટે નવો અભ્યાસક્રમ લેવા તા તો છોકરા રાજી થઈ ગયા ક્યાં બાત હે આપણા સાહેબ સ્વર્ગમાંથી આપણે હાટું નવો અભ્યાસક્રમ લેવા ગયા હતા પણ એક છોકરાને મગજમાં બેસી ગયો સાબાશ સાબાશ 15 દી પછી છોકરો હોઈ ગયો બોલો આણ સાહેબ એક ઠપાટ મારી સુવાવોસ કે ભણવાવોસ કાઈ હુઈ ન તો જો ધ્યાન યોગા ચમાજી ગુરુને ચીલે નો હાલ્યે તો હાલવું કોને ચીલે તું ક્યાં ગયો સાહેબ ને જો મારા દીકરા હાથીમાં લીધો મને તું ક્યાં ગયો છો બસ ગુરુને રસ્તે છરગમાં સાહેબ ને જો હવે પૂછવા દે સ્વરગમાં આગળ આગળ ખોટો હશે તો હાથીમાં આવી જાય ખોટું બોલે ખોટું તો બોલતો જ છો કારણ કે જી તો ગુરુ બોલ્યા એટલે શિષ્ય બોલે ત્યાં હું હતું સ્વર્ગમાં સાહેબ રેવા ગયો સાહેબ રેવા ગયો કેવું રેવા ગયો અમને હવે ખબર પડી તમે હું કામ સ્વર્ગમાં જાતા ચાહી ઇન્દ્ર મહારાજ ની સભા અપચદાવું ધા જય જગદેન ધેન ધેન ધા મેનકા ધંભા સાહેબ ને શું કા તો મારથી એક ડગલું આગળ વયો ગયું તે ન્યાજીને શું કર્યું મેં ન્યાજીને પૂછ્યું કોને ઇન્દ્ર મહારાજ ને નમસ્કાર ઇન્દ્ર મહારાજ નમસ્કાર બેટા શું આવ્યો છો પૂછવા આવ્યો મારા સાહેબ અહીંયા આવે શું કીધું એને અહીંયા કોઈ આવે તારા જોહા પાછા ન આવે હા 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 પછી સાહેબ ને છું કે કા નોકરી મૂકી દઉં કા કામ મૂકી દઉં સાહેબ આ દેશ વાત એ છે આ ધર્મનો દેશ છે આ દેશ વેદનો દેશ છે આ દેશ ગુરુનો દેશ છે અરે કહેવા ગયો સાહેબ આ દેશ માતૃત્વનો દેશ છે આપણી કોઈ પ્રથમ ગુરુ હોય ને તો આપણી માં છે પછી આપણા સદગુરુ છે અને માં અને સદગુરુમાં ફરક એટલો માં છે એ કુકથી જ્ઞાન આપે છે અને પછી આવા સદગુરુ મુખથી જ્ઞાન આપે છે પણ મને કહેવા ગયો કે જે જનેતા હોય કુકથી જ્ઞાન આપ્યા ને એના સંતાનો આવા મહાપુરુષોના મુખથી જ્ઞાન મેળવી શકતા હોય છે ભલામણ એનો પુરાવો કે હા સાંભળો કયો કે
ગઈ પેટ માં પોઢી ભાઈ ભાઈ હો પણ પેટ માં પોઢી ન હાફળેલી શિવે રામ લક્ષ્મણ ની વાત એક અહીંયા બહુ સરસ નામ આવ્યું છે ચંદન પ્લાયવુડ એન્ડ હાર્ડવેર વિરચનભાઈ ગાંધી લાતીવાળા પરિવાર હસ્તક પિતલભાઈ ગાંધી તેમના તરફથી અહીંયા 5101 રૂપિયા આવે છે જોરદાર તાળવીના ગળાથી વધાવો સાબાશ મને ભાઈ મેળે મને કે માય ભાઈ અમે વાણિયા નથી કરે આમ રૂપિયા ઉડાડીએ નહીં એમ પણ આજ અમને એમ થાય કે ઉડાડવામાં હવે વાંધો નથી પણ હું એ કહું છું સાહેબ આ રૂપિયા ઉડતા નથી આ રૂપિયાનું વાવેતર થાય છે જ્યાં લખો ત્યાં લખી લેજો આવા કાર્યમાં તમે આપો ને ત્યારે લક્ષ્મી તમારી ઉપર રાજી થતી હોય કે સાબાસ સાબાસ એક સારા કાર્ય માટે તમે આજ મારો ઉપયોગ કરી રહ્યા છો એના માટે કોઈથી લક્ષ્મી નારાજ ન થાય પણ પેટમાં પોઢીન પેટમાં પોઢીન પેટમાં પોઢીન સવાર ધણધી ગાણે જેના માથા મહાણે એવો પાળીઓ થઈને પૂજાવું રે ગડવૈયા મારે ઠાકોરજી નથી થાઉં ગડવૈયા મારે ઠાકોરજી નથી થાવો એ બાર બહુ છે ઠાકોરજી નથી થાઉં ગડવૈયા મારે ઠાકોરજી નથી થાઉં વચ્ચે એક પ્રસંગ યાદ આવ્યો એટલે કહું તમે સૌરાષ્ટ્ર બાજુ બાપુ આવ્યા હો એટલે ઉના ઉનાથી થોડા કોતરાદા હાલો 1900 કિલોમીટર એટલે ગીરગઢડા આવે અને ગીરગઢડાથી તમે થોડાક ઉગમના હાલો 5 કિલોમીટર એટલે દ્રોણેશ્વર મહાદેવ આવે જ્યાં ગુરુ દ્રોણે એમ કે ભાઈ ભગવાન શિવની સ્થાપના કરેલી અને બાપુ ઈ શિવલિંગ ઉપર અવિરતપણે પાણીનો ધોધ આવે છે હજી સુધી નક્કી નથી કરી શક્યા કે પાણી ક્યાંથી આવે છે એ દ્રોણેશ્વર હવે હા ભણજો વર્ષોની થોડાક વર્ષો પહેલાંની વાત કરું એ દ્રોણેશ્વરની બાજુમાં એક નાનું એવું નેહડું અહીંયા વાતમાં ધ્યાન આપજો સાહેબ આ વાત નીકળી ગઈ એટલે કહું નાનું એવું નેહડું છે બપોરનો ટાઈમ છે બાપુ અને બપોરને ટાણે એક માં ધક ધકતા તાપના તડક્યામાં એ ઝૂંપડાની અંદર એ ગરમીમાં પોતાના દીકરા માટે રોટલો કરી રહી છે એક બાજુ ચૂલાનો તાપ છે એક બાજુ ભગવાન સૂર્યનારાયણનો તાપ છે પરસેવો લુસ્તી જાય છે અને એમ કહેવાય કે પોતાના દીકરા માટે પોતા માટે જે રોટલો બનાવે છે એક રોટલો તાવડીમાં છે બીજો રોટલાનો એમ કહેવાય પીંડો હજી હાથમાં છે અને એટલા જ ઓલામાં હરી અને ઘરેનો હોય જેના પળિયામાં કુંજર ફરે પછી એને વયની વાતું ન હોય ઓલા કેહર બચાને કાગડા પોતાનો 5 વર્ષનો દીકરો તપેલ ત્રાંબા જેવી આખું થઈ ગયેલી છે નાગના કણાને કોકે પૂછડી પર પગ દીધો નાગ ફફેડ્યો હોય એવો એમ કે 5 વર્ષના દીકરાનું ચિત્ર જોવા મળ્યું માને પહેલી વાર ધોબો ધોબો એમ કે હાલાનું લોહી આંખમાં નાખ્યું હોય એવી તપેલ ત્રાંબા જેવી 5 વર્ષના દીકરાની આંખ થઈ ગયેલી છે સાંભળજો અને એક હાથમાં કટાર છે એટલો બધો દોટ દઈને છોકરો એમ કેવાય ઝૂંપડામાં આવ્યો છે
દીકરાનું રૂપ જ્યાં જોયું માથરે રહી ગઈ, માથરૂજી ગઈ, પણ એક હાથમાં કટાર છે. કટાર એ માટે ભાલાનો ઘા કરી શકાય, જમિયાનો ઘા કરી શકાય, સરો કોકને ઘોંકી શકાય, તલવારનો કોકને ઝાટકો મારી શકાય, પણ કટાર એક જ એવી છે કે હાથમાં હોય ત્યારે નક્કી થાય, બીજાને નથી મારવાની આવતી, પોતાના પોતાના પિંડમાં નાખવાની હોય ત્યારે કટાર હાથમાં લેવામાં આવે છે. આ દીકરાના હાથમાં કટાર જોઈ આ પ્રસંગ ધ્યાન આપજો ભાઈ, માફ કરજો યાર. એક હાથમાં કટાર છે અને માના હાથમાં લોટનો પીંડો છે, પણ એ જ જગ્યાએ 5 વર્ષના દીકરાએ માની દાઢીએ હાથ નાખ્યો, માનું મોઢું બગડ્યું. સાહેબ, માં દીકરા, હા માં, હું મારા ભાઈબંધો ભેગો રમું છું નદીના પટમાં, અને મારા ભાઈબંધો એમ કહે છે કે તું અવડો મોટો થયો પણ હજી સુધી કોઈને ખબર નથી તારો બાપ કોણ છે. આનાથી માને બીજી ગાળ મોટી ન હોય શકે માં, અને આનાથી મોટામાં મોટું લાંછન મને ન હોય શકે, એટલે જટ મને કે કા મને કે મારો બાપ કોણ છે, નહીતર આ કટાર ખાઈને ઉમરી જાવ, મારા પ્રાણ કાઢના. એ તો સકમકના કડા હોય ને, એ ટોચો ન ખમી એ કે છે. એ 5 વર્ષનો દીકરો માને એટલું કીધું, મને કે મારો બાપ કોણ, અને એની એ ક્ષણે લોટનો પીંડો એમ કહેવાય કાથરટમાં નાખી, એક હાથે કટાર પકડી છોકરાને ઠપાટ મારી માયે, અને હાથ પાણીમાં ધોયો, પોતાના હાડલાને છેડે લૂસી અને છોકરાનું બાવડું પકડ્યું, અને બપોરનું ટાણું હતું, દ્રોણેશ્વરનું ઠેકાણું હતું, અને જાલી માયે એમ કહેવાય છોકરાનું બાવડું પકડીને એમ કીધું કે તારે તારો બાપ જોવે છે ને, હાલ તારો બાપ દેખાડું. છોકરાને હાથમાં લઈ અને માયે છળપ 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 ડગલા માંડ્યા. એ હાલતા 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 ભગવાન સ્વામિનાથ જે અત્યારે બિરાજે છે, એ દી આત્માને ટાણે આય બરોબર આરતીનું ટાણું છે, નગારાના ઘા પડી રહ્યા છે, શંખના નાદ થઈ રહ્યા છે, અને એવે ટાણે જનેતાએ સોમનાથની સામે આવી અને જે ભગવાન સ્વામિનાથની ધજા ફડાકા મારતી હતી ને, એ ધજા દેખાડીને કીધું કે આ ધજા ફડાકા મારે ને એ તારો બાપ છે. હે, ધજા ફડાકા મારે છે એ તારો બાપ છે. ત્યારે 5 વર્ષનો દીકરો એટલું બોલ્યો તો માં માફ કરજે, ઈ ભગવાન સ્વામિનાથની ધજા છે, ઈ ધજા ફડાકા મારે, ઈ કેવલ મારા એકનો બાપ નથી, આખા જગતનો બાપ છે. હું ઈ પૂછું છું કે મારો બાપ કોણ છે, તું વાતને માં ન ફેરાય. અને તે દી માં એટલું બોલી હતી કે આ જે ભગવાન સ્વામિનાથ છે આખા જગતનો બાપ છે, તો તને ખબર છે ને કે હા, સાંભળી લે દીકરા, જેથી ઈ ભગવાન સ્વામિનાથને દુશ્મનો જેથી લૂંટવા આવ્યા હતા, અને તેથી ભગવાન સ્વામિનાથને પોતાનું માથું અર્પણ કરી અને કયક દુશ્મનોને દલકટો કાઢી નાખ્યો હતો ને, એ હમીરજી ગોહિલ તારો બાપ છે. જો આ પાળીઓ ઉભો થાય, આ જે પાળીઓ ઉભો છે એ તારો બાપ છે. પણ હું તને કહેતી નહોતી, એનું કારણ એ છે કે બાપને કેડે તું વયો જા, તો મારા ગડપણની લાકડી કોણ હોય, તું તો મારી ગડપણની લાકડી છો બેટા, તો એક મૃત બાપનો દીકરો છો, આ પાળ્યો એનો છે. અરે સાહેબ, એ દી આથમી ગયો તો, રાત નમી ગઈ હતી, અને એ પાળિયાની ઉપર પોતાના ઓઢણાથી ધૂળ ખખેરતી ખખેરતી તેદી એમ કહેવાય કે એટલા બધા આહુડા એ જગદંબાના એમ કહેવાય કે આંખમાંથી પીડ્યા, તેદી સાગરના કે ગંગાના નીરની જરૂર નહોતી પડી, બાઈના આંખ એમ કહેવાય કે આંખના આહુડાથી પાળિયાને અભિષેક થઈ ગયો હતો. અને અમારા કવિ દાદલ લખે છે, કવિ દાદ બાપુ, પદ્મશ્રી દાદ બાપુ લખે છે, બાપુ શું કહે, ગંગા જી કે ઓલ્યા નીર જમના ના ઓલ્યા, નીર ગંગા માં નથી નાહવું, નમતી હાજે ઓલી નમણી બીજો ગણના, ઉના ઉના હુડાયે નાહવું રે ગડવૈયા, ઠાકોરજી નથી થાવું ગડવૈયા મારે, ઠાકોરજી નથી થાવું.
પાળીઓ થઈને પૂજાવું રે ગડવૈયા મારે ઠાકોરજી નથી થાવું ગડવૈયા મારે ઠાકોરજી નથી થાવું ગડવૈયા મારે ઠાકોરજી નથી થાવું જય જલારામ બાપા જલારામ બાપાના નામ ઉપર 5101 રૂપિયા આવે છે જોરદાર તાળીના ગળાથી વધાવો તેમજ હા આ તો ફરમાઈશું સરસ બધું આવશે હું તો આગળ ફાળામાં બોલી જાઉં અને અમારા ખાસ સ્નેહી આપણા ભૂતપૂર્વ ધારાસભ્ય ભાઈ શ્રી લાખાભાઈ ભરવાડ એમના તરફથી અહીંયા 11001 રૂપિયા આવે છે જોરદાર તાળીના ગળાથી લાખાભાઈ ને પણ વધાવો ખૂબ ખૂબ ધન્યવાદ મારા બાપ આ પ્રોગ્રામ માટે મને ફોન એને કર્યો હતો કે અમારે બહુ આ લોકો અને હકીકત તમે પક્ષ ગમે હોય પણ સારું કરતા હોય ને એને સ્વીકારે ને માણસો એને એકવાર તાળવી નાગડાથી વધાવો સાહેબ ખૂબ ખૂબ ધન્યવાદ વાહ લઈ લો મારા વાલા પણ અત્યારે હાલે છે એક વાત એ બાય ચુલાવે ઢોગરા ડોલે શિવાજીને નીંદરું નાવે શિવાજીને નીંદરું નાવે માતા જીજા બાય ચુલાવે વિરમગામ તાલુકા પ્રમુખ માનની મુરુખજી કિરીટસિંહજી ગોહિલ તેમના તરફથી પણ 5101 રૂપિયા આવે છે જોરદાર તાળી નાગડાથી વધાવો સાબાદ આ કરણી સેના હા શિવાજીને જીજાબાઈ જ્યારે પૈપાન કરાવતા ને દૂધ પાય તો માં થોડું થોડું ઝેર પાતી એમાં કોઈ માં જોઈ ગઈ બીજા બૈરા જોઈ ગયા અને જીજાબાઈને કહે છે કે જીજાબાઈ માં છો કે ડાકણ છો તારા પેટના દીકરાને ઝેર પાછો ઝેર કોચલા પાછો શરમ નથી આવતી તેથી જીજાબાઈ એટલું બોલી છે કે માં એવું બોલી છે હું માં જ છું ડાકણ નથી પણ મારા શિવાને ઝેર એ માટે હું પાઉં છું કે અત્યારે ધીરે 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 હું થોડું થોડું ઝેર પાતી જાઉં ને તો એનો કોઠો ઝેરનો એવાયો કરું છું કારણ કે મારો દીકરો જેથી જગતમાં મોટો થાય અને કોઈ હરામીઓ
દગો દઈ અને ઝેર દઈને જેથી મારા દીકરાને મારવાની કોશિશ કરે તેથી મારા સિવાને ઝેરની અસર ન થાય ને એટલે એનો કોઠો હું ઝેરનો હેવાયો કરું છું સાહેબ. વિષ્ણુભાઈ ઠાકોર મેલેજ ગામના સરપંચ, તેમના તરફથી 21,001 રૂપિયા આવશે. જોરદાર તાળી નાગડા થયો દેવ સાબાદ. વાહ સરપંચ મેરામણભાઈ પરમાર 1,01,000 રૂપિયા. જોરદાર તાળી નાગડા થયો દેવ સાબાદ. વાહ મેરામણભાઈ વાહ. મુકેશ કુમાર ગોવિંદલાલ ઠક્કર બહુચરાજી, તેમના તરફથી 5,101 રૂપિયા આવશે. જોરદાર તાળી નાગડા થયો સાબાસ. આય ભાઈ હો તમારે નિતુલદાન ગઢવી તલાટી મંડળના પ્રમુખ, તેમના તરફથી અમારી ગઢવી સાહેબ તરફથી 21,000 આવે છે. જોરદાર તાળી નાગડા થયો દો સાબાદ. વાહ વીરભદ્રસિંહજી જાડેજા કરણી સેના અધ્યક્ષ ગુજરાત, તેમના તરફથી 31,000 રૂપિયા આવે છે. જોરદાર તાળી નાગડા થયો દો સાબાદ. ભાઈ ભાઈ હો તાલુકા ઉપપ્રમુખ કોંઢ શક્તિસિંહજી ઝાલા, તેમના તરફથી 21,000 રૂપિયા આવે છે. જોરદાર તાળી નાગડા થયો દો સાબાદ. બહાદુર એ નાણું રહે પણ આવું ટાણું નહીં મળે હો બાપા.